હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલ ધ કુકિંગ એટ હોમમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પરવરનું શાક। જનરલી પરવરનું શાક બધાને નથી ભાવતું હોતું, પરંતુ આજે આપણે એક ખાસ રીતથી બનાવવાના છીએ, જેનાથી નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। પરવરનું શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ પરવર લીધા છે અને વ્યવસ્થિત રીતે ધોઈને સાફ કરી લીધા છે। ત્યારબાદ આપણે એના આ રીતે મેં બતાવ્યું છે એમ 2 ટુકડા કરી અને વચ્ચે જે બીજ હોય છે એ બધા જ કાઢી લેવાના છે અને આપણે સાલ સાથે જ સમારવાના છે। આપણે અહીં પરવરની સાલ નહીં કાઢીએ છતાં પણ શાક એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે। તો આ રીતે પરવરના 2 ટુકડા કાઢી બધા દાણા નીકાળી અને આ રીતે ઊભા ઊભા ચીરા કરીને બધું શાક સમારી લઈશું। બસ અહીંયા મેં બધું શાક સમારીને તૈયાર કરી લીધું છે। હવે આપણે વઘાર કરીશું। એના માટે અહીંયા મેં ગેસ પર એક પેન લીધું છે અને સૌથી પહેલાં આપણે 2 થી 3 મોટી ચમચી ભરીને સિંગદાણા શેકી લઈશું। આ સિંગદાણાનો મસાલો આપણે અલગથી બનાવવાનો છે, જેનો આપણે શાકમાં ઉપયોગ કરવાનો છે। એટલે કે જે પેનમાં હું શાક બનાવવાની હતી એમાં જ હું સિંગદાણા શેકી લઈશ। સિંગદાણા વ્યવસ્થિત શેકાઈ જાય પછી એને આપણે સાઈડમાં કાઢી લઈશું અને એ જ પેનમાં 1.5 ડોકલી જેટલું તેલ લઈશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં રાઈ, જીરું, હિંગ અને થોડો મીઠો લીમડો એડ કરીશ। હું અહીંયા મારી જોડે જે સૂકો મીઠો લીમડો હોય તેને ક્રશ કરી લઉં છું અને લીલો હોય તો ઝીણો ઝીણો સમારી લઉં છું, જેથી કરીને બાળકો ખાતી વખતે બહાર કાઢે નહીં, કારણ કે મીઠો લીમડો પણ હેલ્થ માટે સારો છે। ત્યારબાદ આપણે હળદર એડ કરીશું અને જે સમારેલું શાક છે એડ કરી દઈશું। બરાબર મિક્સ કરી લઈશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એકદમ થોડું પાણી એડ કરીશું। પાણી આપણે અડધા ગ્લાસ કરતાં પણ ઓછું એડ કરવાનું છે। તો અહીંયા હું હલાવું છું એટલે તમે જુઓ છો કે મેં એકદમ ઓછું પાણી એડ કર્યું છે। 5 થી 6 ચમચી પાણી એડ કર્યું હોય એ રીતે જ અત્યારે એડ કર્યું છે અને બરાબર મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને એને ધીમા ગેસ પર ચડવા દઈશું। હવે શાક ચડે ત્યાં સુધી આપણે શાકમાં એડ કરવાનો મસાલો તૈયાર કરી દઈશું। તો જે સિંગદાણા આપણે શેકીને તૈયાર કર્યા હતા એને આ રીતે મિક્સચર જારમાં લઈશું। એમાં 1 ચમચી જેટલા કાચા તલ એડ કરીશું અને એકદમ ઝીણો પાવડર બનાવી લઈશું। આવો આપણે દરદરો પાવડર બનાવવાનો છે। ત્યારબાદ એક બાઉલમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું। અહીં ચણાનો લોટ શેકવાની જરૂર નથી, એમાં સિંગદાણા અને તલનો તૈયાર કરેલો પાવડર એડ કરીશું। ત્યારબાદ 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું થોડું 1 ચમચી કરતાં વધારે એડ કરીશું। અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને થોડું તેલ એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું। અહીંયા હું મીઠું એડ નથી કરતી, મસાલો એડ કર્યા પછી તમારે જો મીઠું ઓછું લાગે તો ડાયરેક્ટ શાકમાં જ એડ કરી દઈશું, કારણ કે મેં શાકમાં મીઠું બરાબર એડ કર્યું હતું એટલે હું અહીંયા મસાલો મીઠા વગરનો જ બનાવું છું। મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણે શાકમાં એડ કરવા માટે થોડો ચમચી જેટલો ગોળ અને લીંબુની જરૂર પડશે। હવે શાક ખોલીને આપણે ચેક કરી લઈશું। તો શાક હજુ થોડું કાચું છે। અહીં શાકમાં હું થોડું ધાણા જીરું, લાલ મરચું અને થોડી હળદર એડ કરીશ, કારણ કે હળદર મને ઓછી લાગતી હતી એટલે એડ કરી છે, તમે અવોઇડ બી કરી શકો છો। અહીં મેં લીલું મરચું નથી વાપર્યું એટલા માટે હું શાકમાં પણ લાલ મરચું એડ કરું છું અને મસાલામાં પણ લાલ મરચું એડ કર્યું હતું। હવે ફરીથી એકદમ થોડું પાણી એડ કરી અને મિક્સ કરી અને ચડવા દઈશું। તમને જો લીલું મરચું પસંદ હોય તો તમે શાકમાં લીલા મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો। ફરીથી 5 મિનિટ પછી હું ચેક કરીશ તો શાક થોડું 70% જેટલું ચડી ગયું છે। આ સ્ટેજ પર હું અડધી ચમચી જેટલો લસણનો પાવડર એડ કરીશ। મારી જોડે લસણનો પાવડર તૈયાર કરેલો છે એટલા માટે મેં એડ કર્યો છે। જો તમારી જોડે ન હોય તો તમે લીલું લસણ 4 થી 5 કડી ક્રશ કરીને એડ કરી શકો છો। ત્યારબાદ થોડો ગોળ એડ કરીશું। ગોળ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ગળ્યું ના પસંદ હોય તો ગોળ સ્કીપ કરી શકો છો। ત્યારબાદ તૈયાર કરેલો બધો જ મસાલો એડ કરી દઈશું અને જે અડધું લીંબુ હતું એ નીચોવી દઈશું। લીંબુનો રસ
આશરે 1 ચમચી જેટલો નીકળ્યો છે, એટલે કે 1 ચમચી લીંબુનો રસ એડ કરવાનો. બધો જ મસાલો શાકમાં બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે એને ફરીથી 5 થી 7 મિનિટ સુધી ચડવવા દઈશું. પરવરના શાકમાં આપણે પાણી બહુ એડ કરવાની જરૂર નથી પડતી, કારણ કે પરવરમાં પાણીનો બેઝ વધારે હોય છે, એટલે જેમ જેમ ગરમ થશે એમ પાણી છૂટું પડે જ છે એમાંથી. અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું. તો 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાક તૈયાર છે. અને પરવર આસાનીથી તૂટી જાય છે. બસ હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે એના ઉપર કોથમીરથી ગાર્નિશ કરી લઈશું અને શાક સર્વ કરવા માટે રેડી છે. તો આ શાક તમે ચોક્કસથી બનાવજો, ઘરમાં નાના મોટા બધાને પસંદ આવશે. આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક્સ ફોર વોચિંગ.